બરાબર છે. આ સાથે જ સુરતથી રેશમાબેન પારેખ ફોન ઉપર ઉપસ્થિત છે. રેશમાબેન, આપનું સ્વાગત છે. હેલો વિદ્યા સેતુમાં, આપનો પ્રશ્ન પૂછો. હેલો રેશમાબેન. હા જી, હું સુરતથી બોલું છું, પારેખ રેશમા. જી બોલો. મેં લાસ્ટ યર બીએ સાયકોલોજી વિથ બીએ કર્યું છે. તો હવે મારે બીએડમાં મેં ફોર્મ ભર્યું છે, તો મારે કયો સબ્જેક્ટ લેવો જોઈએ? રેશમાબેન, આપને અનુભવ છે 2 વર્ષનો શાળાકીય શિક્ષક તરીકે? બરાબર છે. હા, તો આપ અવશ્ય પ્રવેશ પાત્ર તો છો જ. વિષય કયો રાખવો એ અંગે મીનાબેન આપણે એમને વાત કરી. હવે તમારે સાયકોલોજી સાથે તમે સ્નાતક થયા છો બેન. હવે તમારો મેઇન વિષય સાયકોલોજી છે. હા, મેઇન વિષય સાયકોલોજી. હા, બીજો વિષય પણ તમારો એક હશે જે ગૌણ વિષય છે. હા, એ ગુજરાતી. હા, ગુજરાતી. તો બેન, તમે બીએડ માં અત્યારે ગુજરાતી વિષય સાથે તમે કરી શકો છો અને એ પસંદગીમાં પહેલો વિષય મૂકી શકો છો. હા, પણ મેડમ મારે એક સેકન્ડ, સોરી. જી બોલો. મારે મેઇન સાયકોલોજી છે અને ગૌણ ઇકોનોમિક્સ છે. પણ બેન, અમારે ત્યાં બીએડ અભ્યાસક્રમમાં સાયકોલોજી વિષય તરીકે મેઇન વિષય અમે આપતા નથી, અમારા ત્યાં એ અવેલેબલ પણ નથી. હા, તો એની જગ્યાએ સમાજ વિદ્યા લઈ શકાય? જી, લઈ શકાય બેન. તમે અમારા ત્યાં જે 7 સબ્જેક્ટ છે એમાંથી કોઈ પણ તમે પસંદ કરી શકો છો. એટલે સમાજ વિદ્યા મેં લીધું છે. જી, તો રાઈટ છે એ સબ્જેક્ટ મારા માટે? જી જી બેન. અચ્છા, થેન્ક યુ. જી રેશમા બેન, આપ જોઈ શકો છો કે અમે જે પદ્ધતિઓ ઓફર કરીએ છીએ, ગણિત, વિજ્ઞાન, સમાજ વિદ્યા, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, આ બધા જ વિષયોમાંથી આમ તો એ મુક્ત છે કોઈ પણ વિષય લેવા, પણ જેમાં આપને વધુ આવડત હોય એ વિષય પસંદ કરો. અને જો ગૌણ બહેને વાત કરી, એમ ગૌણ વિષય ગુજરાતી હતો તો એ જ દિશામાં આગળ વધો, અથવા તો જે આપને પસંદગીનો વિષય છે, જેમ કે આપે કીધું સમાજ વિદ્યા, આપ લઈ શકો છો. આ સાથે જ બીજી એક બહુ અગત્યની વાત, અડધી વાતથી આપણે વાત કરેલી કે અટકેલા, કે ગુજરાતની બહાર જો ગુજરાતમાં ભણેલ વિદ્યાર્થી હોય તો એને આપણે બીએડની તક કેમ નથી આપતા મીનાબેન? એનું કોઈ તાર્કિક કારણ હશે? કારણ કે જે વિદ્યાર્થી છે એ સ્નાતક થઈ અને બીજા રાજ્યની સંસ્થામાં એ સેવા આપે છે. જી જી. અને એટલે આપણે ગુજરાતની અંદરના વિદ્યાર્થીઓને એ જ આ સેવા પૂરી પાડીએ છીએ. એનું કારણ એ છે કે આપણા જે કેન્દ્રો છે ગુજરાતમાં આવેલા છે અભ્યાસ કેન્દ્રો, અને જે એને પ્રાયોગિક કાર્ય કરવાના છે તેમજ પરીક્ષા જે આપવાની છે એ ગુજરાતના અભ્યાસ સેન્ટર ઉપર આપવાની થાય છે. બરાબર. એના કારણે આપણે એ લોકોને આ સેવા નથી આપતા. એમાં ઘણા વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, એટલે આ સેવા આપણે નથી આપી શકતા. બરાબર છે. કારણ કે આ વિદ્યાર્થીઓએ શાળાઓમાં પ્રાયોગિક કાર્ય કરવાનું હોય, અહીંયા વર્કશોપ કરવાની હોય, આ બધાને પહોંચી ન વળે. આ સાથે જ જૂનાગઢથી એક ફોન કોલર છે આપણી વચ્ચે. જી નમસ્કાર. હા જી નમસ્કાર, હું જૂનાગઢથી રમેશભાઈ રાજપરા બોલું છું. જી આ બીએડના જે અભ્યાસક્રમ માટે છે. જી રમેશભાઈ, આપનો ટીવીનું વોલ્યુમ ધીમો રાખજો અને માત્ર ફોન ઉપરની વાતચીતને અનુસરશો. હા, તો જે મારે જે મારે એટલું પૂછવાનું છે કે આ જે અભ્યાસક્રમ છે એના માટે એજ લિમિટ કઈ હોય છે કે શું છે, ને બીજું એને ફી નું ધોરણ કેટલું હોય છે? જી, ને અમે હિસ્ટ્રી રાખેલી છે સ્પેશિયલ સબ્જેક્ટ સબ્જેક્ટમાં રાખી છે. બીએમની બીએમાં પાસ થઈ ગયા છે. જી જી રમેશભાઈ, હિસ્ટ્રી સાથે. આ હિસ્ટ્રી એવો વિષય આપણા ત્યાં ઉપસ્થિત નથી, આપ સમાજ વિદ્યા વિષય રાખી શકો છો. હા બરાબર છે. ને એજ લિમિટ કઈ હોય છે? જી નહીં. ફી નું ધોરણ કેટલું છે? જી હા, ફી નું ધોરણ હોય છે. મીનાબેન, આપણે એના વિશે વાત કરીએ. આપણે ત્યાં બીએડ અભ્યાસક્રમ છે 2 વર્ષનો, અને 2 વર્ષની આપણી જે ફી છે 17,500 છે. એ તમારે પ્રવેશ મેળવેથી તમારે રોકડેથી ભરવાના હોય છે. જી હા, બંને વર્ષ માટે. બંને વર્ષ છે. બરાબર છે ને. એટલે રમેશભાઈ અવશ્ય સમાજ વિદ્યા વિષય સાથે પ્રવેશ લઈ શકે છે, પ્રવેશ પરીક્ષા આપી શકે છે. અને જી હા, આ સાથે જ એક નાનકડા વિરામનો સમય થયો છે. દર્શક મિત્રો, અમે આપની આજ્ઞા લઈશું, માત્ર થોડીક પળો માટે મળીએ છીએ એક નાનકડા વિરામની પહેલે પાર. સ્વાધ્યાયઃ પરમં તપઃ. વિદ્યાર્થી મિત્રો, આપ જાણો છો આજના સમયમાં લિટરસીનો અર્થ કેવળ અક્ષર જ્ઞાન એટલો સીમિત નથી રહ્યો. હવે વાસ્તવમાં લિટરસીનો અર્થ અક્ષર જ્ઞાનની સાથે કમ્પ્યુટર લિટરસી પણ છે જ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મુક્ત વિશ્વવિદ્યાલયે કમ્પ્યુટર લિટરસી માટેનો એક બેઝિક કોર્સ તૈયાર કર્યો, જેને આપણે સીસીસી તરીકે ઓળખીએ છીએ. સીસીસીના આ કોર્સના એકેડેમિક કોલેબોરેશન માટે આપણને અમેરિકાના લુઇઝિયાના સ્થિત સધર્ન યુનિવર્સિટી
અને બેટન રૂજ સ્થિત આઈસીટી યુનિવર્સિટીનું એકેડેમિક કોલેબોરેશન પ્રાપ્ત થયું. ટેકનિકલ કોલેબોરેશન માટે આપણે ભારતની અત્યંત પ્રતિષ્ઠિત એવી LNT ઇન્ફોટેકનો સંપર્ક સાધ્યો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો CCC કોર્સ દુનિયાની કોઈ પણ સર્વાધિક પ્રતિષ્ઠિત યુનિવર્સિટીના બેઝિક કમ્પ્યુટર કોર્સની સમકક્ષ થયો છે. દુનિયામાં પ્રથમ વખત કમ્પ્યુટર લિટરસીનો આ બેઝિક કોર્સ એક નહીં પણ 4 ભાષાઓ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને વિદ્યાર્થી મિત્રો ઇવન ઉર્દુ ભાષા, આ 4 ભાષાઓમાં એક સાથે આપણી વિશ્વવિદ્યાલય આ કોર્સ વિદ્યાર્થીઓને ઉપલબ્ધ કરાવી રહી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, જ્યાં જ્ઞાનના અંકુરો વિજ્ઞાનનો ઉદ્યાન ખીલવે છે. આજે જ લોગ ઓન કરો www.baou.edu.in. નમસ્કાર દર્શક મિત્રો, હેલો વિદ્યા સેતુ કાર્યક્રમમાં વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ BEd અભ્યાસક્રમ વિશે અને આપણી ચર્ચા ચાલુ છે. આપણી પાસે અનેક ફોન કોલર્સ